અંકલેશ્વરના નવનિર્માણ પામેલા સુરવાડી નજીકના ત્રિકોણિયા ઓવરબ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટના અભાવે વારંવાર અકસ્માતના પગલે યુથ કોંગ્રેસ દ્વારા આખરે આંદોલનનું રણસિંગો ફૂંકવામાં આવ્યો હતો। भ्रष्टाचारी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचारी ये सरकार नहीं चलेगी। અંકલેશ્વરના સુરવાડી ફાટક નજીક નવનિર્માણ પામેલા ત્રિકોણિયા ઓવરબ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટના અભાવે મોડી રાત્રે અંધારપટના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનવા સાથે જીવ પણ ગુમાવી રહ્યા છે, ત્યારે ત્રિકોણિયા ઓવરબ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાડવાની માંગ સાથે ત્રિકોણિયા સર્કલની જગ્યાએ પથ્થરો ગોઠવી સર્કલ બનાવ્યું હોય જેના કારણે કેટલાય લોકો અકસ્માતનો ભોગ બન્યા છે। વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાના આક્ષેપ સાથે 35 દિવસની રજૂઆત બાદ યુથ કોંગ્રેસ દ્વારા આંદોલનની રણનીતિ અપનાવી સવારથી જ રસ્તા રોક આંદોલન કરતા યુથ કોંગ્રેસ આંદોલન કરે તે પહેલા જ કોંગ્રેસીઓની પોલીસ કાફલાએ અટકાયત કરી હતી અને અંકલેશ્વર શહેર પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા। આગામી દિવસોમાં હજુ પણ જો ઓવરબ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં નહીં આવે અને સીસીટીવી કેમેરા તેમજ ટ્રાફિક સિગ્નલ લગાવવામાં નહીં આવે તો હજી ઉગ્ર આંદોલન કરવામાં આવનાર હોવાની ચીમકી યુથ કોંગ્રેસના શરીફ કાનુગાએ ઉચ્ચારી હતી। આજરોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુથ કોંગ્રેસ દ્વારા ફરી એકવાર ગળખોલ બ્રિજ પર લાઇટના અભાવના કારણે જે પ્રજાને તકલીફો અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે એના અનુસંધાનમાં યુવક કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું। અમારી માંગ છે તારીખ 10 ફેબ્રુઆરીના દિવસે અમે મીણબત્તી અને ફાણસ લઈને આ બ્રિજ પર સદબુદ્ધિ અભિયાન હેઠળ એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું। અમારી માંગ હતી કે આ બ્રિજ પર સીસીટીવી લગાવવામાં આવે, લાઇટો લગાડવામાં આવે, તેમજ ટ્રાફિકના જે સિગ્નલો ચિહ્નો મૂકવામાં આવે એવી અમારી માંગ હતી। એના પછી અમે 25 ફેબ્રુઆરીના દિવસે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી અંકલેશ્વરને મળ્યા, અમે ફરી એકવાર રજૂઆત કરી, તેઓએ કીધું કે અમે હાયર ઓથોરિટીને લખીને મોકલ્યું છે પરંતુ હમણાં સુધી પરવાનગી આપી નથી। એના પછી આજે 35 દિવસ થઈ ગયા, હજુ સુધી તંત્ર જાગતું નથી। આ બહેરું તંત્ર અને બહેરી સરકારને જગાડવા માટે શહીદ ભગતસિંહે પણ કહ્યું હતું કે બહેરી સરકાર અને બહેરાના તંત્રને જગાડવા માટે આપણે ધમાકો કરવો પડે છે। એ જ અનુસંધાનમાં યુવક કોંગ્રેસ દ્વારા આજે સૌ કાર્યકર મિત્રોએ ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું કે અમારી માંગ છે કે આ બ્રિજ પર લાઇટો મૂકવામાં આવે, તેમજ ભરૂચમાં જે પ્રમાણેનો બ્રિજ છે એવી રીતે રંગ રોદાન અને એને સારું બનાવવામાં આવે, ત્યાં ઢોરો બાંધવામાં આવે છે, એ બધી વસ્તુઓ દૂર કરી પ્રજાના હિતમાં પ્રજાને જે રીતે મુશ્કેલીનો સામનો ના કરવો પડે એવો નિર્ણય લેવામાં આવે। પરંતુ સરકાર હજુ પણ જાગવાના મૂડમાં નથી અને પોલીસને આગળ કરીને યુવા કોંગ્રેસ કાર્યકર્તાઓને પ્રદર્શન કરતા અટકાવવામાં આવે છે, એમની ધરપકડ કરવામાં આવે છે, જાણે આતંકવાદી હોય એ પ્રકારનું વર્તન કરવામાં આવે છે। આ બધું યુવક કોંગ્રેસ કોઈ પણ પ્રકારે સહન કરે નહીં અને ભવિષ્યમાં જો અમારી માંગ પર જો હજુ પણ નિર્ણય લેવામાં નહીં આવે તો હું પ્રમુખ તરીકે અને મારા સૌ કાર્યકર્તા મિત્રો અને આગેવાનોની તરફથી બાંહેધરી આપું છું કે અંકલેશ્વર શહેર તાલુકાના પ્રજાના હિતમાં આના પરથી વધુ આક્રમક પ્રદર્શન યુવા કોંગ્રેસ કરશે।